મોરબીના સામાજિક કાર્યકર દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી જણાવવામાં આવ્યું છે કે રાફડેશ્વર આજુબાજુમાં આવેલ પેપર મિલ અને સિરામિક ફેક્ટરી દ્વારા કેમિકલ યુક્ત વેસ્ટ કચરો નાખવામાં આવે છે, જેથી ભારે દુર્ગંધ ફેલાય છે. કચરો પશુઓ અને માનવજાત માટે હાનિકારક છે. કચરો હાલ જે જગ્યાએ નાખવામાં આવે છે તે જગ્યા સરકારી ખરાબો અને ઇરિગેશન જગ્યા છે. પેપર મિલ અને સિરામિક એકમો કચરો ઉપાડવાની ખાનગી પાર્ટીને કોન્ટ્રાક્ટ આપે છે, જે લોકોને આડેધડ ગમે ત્યાં કચરો ઠાલવી દેતા હોય છે, જેથી નદીનું પાણી દૂષિત થાય છે અને જન આરોગ્ય ઉપર ખતરો મંડરાઈ રહ્યો છે. જમીન અને પાણીનું પ્રદૂષણ બેફામ ફેલાઈ રહ્યું છે, સાથે જ હવાનું પ્રદૂષણ પણ સતત વધી રહ્યું છે. તો બીજી તરફ અનેક રજૂઆત કરવા છતાં સંબંધિત કર્મચારીઓ અને અધિકારીઓ કોઈ કાર્યવાહી કરતા નથી અને કોન્ટ્રાક્ટરો પાસેથી નાણાં ઉઘરાવી સબસલામત હોવાનું દર્શાવી રહ્યા છે, જેથી મોરબીના લોકોના આરોગ્ય ઉપર મોટું જોખમ મંડરાઈ રહ્યું છે. જીપીસીબીના અધિકારી સોનીનો આ મામલે સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે પેપર મિલ વેસ્ટની ફરિયાદ મળી છે, જે મામલે પેપર મિલ એસોસિએશનને પણ જાણ કરવામાં આવી છે અને આવા કૃત્યો રોકવા સૂચના આપી છે. તે ઉપરાંત ગત સપ્તાહે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન એક વાહન પકડાયું હતું, જેની પાસેથી નિયમ મુજબ દંડ વસૂલવામાં આવ્યો છે. નાઇટ પેટ્રોલિંગ કરી આવા કૃત્યો રોકવા ટીમ સતત કાર્ય કરી રહી છે. તો પ્રદૂષણ ફેલાવનાર એકમો વિરુદ્ધ ગાંધીનગર સુધી રિપોર્ટ કરી ક્લોઝર નોટિસ સુધીની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આમાં જે પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા અવારનવાર આવી રીતના ખુલ્લામાં કચરો નાખવામાં આવે છે, એના દ્વારા અમે રાત્રે પેટ્રોલિંગ કરીને જે કોઈ પણ આવા જવાબદાર એકમો હોય અમારું પેટ્રોલિંગ ચાલુ જ હોય છે અને આવા જવાબદાર એકમો ઉપર અમે કાર્યવાહી કરાવીએ છીએ. જેમ કે જો રાતે પકડાયું હોય, આમાં શું છે, એ લોકો ઓડ અવર્સમાં આવી કોઈ પ્રવૃત્તિ કરતા પકડાય છે જનરલી, તો અમે પાસમાં પણ ત્રણેક પેપર મિલ એકમો છે, ત્રણ ચાર પેપર મિલ એકમો જેના ઉપર ક્લોઝર નોટિસ આપી હતી ને એમના ઉપર મોટો દંડ પણ ફટકાર્યો હતો. ને હજી પાછું આ લોકો કદાચ અમે અમારા વેહિકલ્સ કે કોઈ ધ્યાન પણ ના આવે તો અમે પ્રાઇવેટ વેહિકલ થ્રુ પણ અમે રાત્રે મોનિટરિંગ કરી રહ્યા છીએ. એવામાં જ મારી પાસે એક યુનિટ હમણાં જ અઠવાડિયા પહેલાં જ એક યુનિટ ધ્યાન પર આવ્યું છે, જે આવી રીતના પ્લાસ્ટિક વેસ્ટ નાખતું હતું, તો એને પણ કાર્યવાહી કરવા માટે અમે સ્ટ્રિક્ટ એક્શન માટે અમે પ્રોસેસ કરવા માટે ગાંધીનગર કચેરીએ મોકલ્યું છે અને એના ઉપર ક્લોઝર નોટિસની કાર્યવાહી થાય એવું અમે ઈચ્છીએ છીએ. કારણ કે આવી રીતના અવારનવાર એ લોકોને એના સિવાય અમે પેપર મિલ એસોસિએશનને પણ કીધેલું છે કે ભાઈ તમે કોઈ પણ લેખિતમાં અમે અઠવાડિયા પહેલાં જ ત્રણ ચાર દિવસ પહેલાં જ આપ્યું છે કે ભાઈ તમે આના ઉપર જો પણ આવા એકમો પકડાતા હોય તો એના ઉપર કાર્યવાહી કરો, તમે પોતે પોતાની કમિટી બનાવીને પણ રાત્રિ મોનિટરિંગ ગોઠવો ને અમને ધ્યાન દોરો આવો કોઈ ટ્રક પકડાય તો. એના સિવાય અમે જે પોલીસ તંત્ર છે એમને પણ લેટર આપેલા છે કે આવી રીતના કોઈ પ્રવૃત્તિ કરતા રાત્રે પકડાય તો અમને ધ્યાન દોરો ને અમને ઇન્ફોર્મ કરો તો અમે તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરી શકીએ. એના સિવાય અમે જે તે એરિયાના ગ્રામ પંચાયતના સરપંચશ્રી ને એ લોકોને પણ અમે અહીંયાથી કાગળ મોકલેલા છે કે ભાઈ તમે આવું પ્રવૃત્તિ આ જે જગ્યા છે ગ્રામ પંચાયતની હદમાં આવતી હોય તો આવા કોઈ એકમો આપના ધ્યાનમાં આવે કે જે આવી પ્રવૃત્તિ કરતા હોય તો અમને ધ્યાન દોરો તો અમે એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરી શકીએ ને અમને ઇન્ફોર્મ કરો આવું કોઈ પણ તમને ખાસ આવું ટ્રક કે આવું કોઈ વેસ્ટ નાખતું પકડાય તો અમે એના ઉપર કાર્યવાહી કરી શકીએ કે તાકી આ પ્રવૃત્તિ બંધ થઈ શકે. એના માટે અમને જેટલું ધ્યાન દોરશો એટલું ઝડપથી અમે એના ઉપર કાર્યવાહી કરી શકીએ. જે અમને નાખ્યું છે, જે અમને અમને ધ્યાને આવ્યું છે, એના માટે પણ અમે પેપર મિલ એસોસિએશનને વર્બલી પણ મેં કહી દીધું છે કે આ વેસ્ટ ઉઠાવીને એને તાત્કાલિક સાફ સફાઈ કરે અને એનું પર્યાવરણ સુરક્ષિત ધારા મુજબ એનો નિકાલ કરે. રવિ મોટવાણીનો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, મોરબી.